લગ્ન પ્રસંગમાં મળે એવા લાઈવ ઢોકળા જો ઘરે મળી જાય તો ખૂબ મજા પડે. તો આજે આપણે આથો લાવ્યા વગર દાળ ચોખામાંથી 20થી 25 મિનિટમાં બની જાય એવા લાઈવ ઢોકળા બનાવીશું. અને ઢોકળાના સ્વાદમાં વધારો કરવા માટે તેની સાથે મળતી લસણની ચટણી પણ બનાવીશું. તો ટેસ્ટમાં બેસ્ટ આ ઢોકળા પોચા રૂ જેવા બને તેની બધી જ ટિપ્સ આગળ વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ માપથી બધું લેવાનું છે. તો અડધો કપ મેં ચોખા લીધા છે, જે ખીચડીના ચોખા આવે તે જ મેં લીધા છે. અડધો કપ અડદની દાળ લીધી છે અને અડધો કપ ચણાની દાળ લીધી છે અને અડધો કપ મગની ફોતળા વગરની દાળ આવે એ લીધી છે. હવે બધી જ વસ્તુને આપણે બરોબર ધોઈ લેવાનું છે. 2 થી 3 વખત પાણી એડ કરી અને બધું જ ધોઈ લઈશું આપણે. આ રીતે મસળી અને ધોઈ લેવાનું છે. આ પાણીને આપણે નીકાળી દઈશું. હવે તેમાં બીજું ચોખ્ખું પાણી એડ કરી દાળને પલળવા માટે મૂકી દઈશું. આમાં આપણે થોડુંક વધારે જ પાણી એડ કરવાનું છે. હવે દાળને ઢાંકી અને 5 થી 6 કલાક માટે પલળવા માટે આપણે મૂકી દેવાની છે. હવે 5 થી 6 કલાક થઈ ગયા છે. દાળ આપણી પલળી ગઈ છે. આ રીતે દબાવીએ તો આપણો દાણો તૂટી જાય છે, મીન્સ કે આપણી દાળ પલળી ગઈ છે. એકદમ પરફેક્ટ પલળી છે આપણી દાળ. હવે આ પાણી આપણે નીકાળી દઈશું અને હવે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આપણે આ જે દાળ ચોખા પલાળ્યા છે તેમાંથી અડધા દાળ ચોખા આપણે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર અડધો કપ દહીં એડ કરી દઈશું. અડધો કપ આપણે પછીથી એડ કરવાનું છે. કટકો આદુનો આપણે આ રીતે કટકા કરી અને અંદર એડ કરી દેવાનો છે. લીલા મરચાં એડ કરી દઈશું આ રીતે કટિંગ કરીને. તીખાશ તમારે તમારા ટેસ્ટ મુજબ એડ કરવાની છે. હવે થોડુંક પાણી એડ કરી દઈશું અને દાળને આપણે મિક્સચર બંધ કરી એકદમ સરસ પીસી લેવાનું છે. આ રીતનું બેટર આપણે પીસવાનું છે. થોડુંક દરદરું હોય એ રીતનું આપણે પીસવાનું છે. હવે બીજું બેટર પણ એ જ રીતે આપણે પીસી લઈશું. આટલા માપમાંથી તમે 4 પ્લેટ લાઈવ ઢોકળા બનાવી શકો છો. હવે તેની અંદર 2 નંગ લીલા મરચાં એડ કરી દઈશું કટિંગ કરીને. પહેલાં પણ મેં ઓલરેડી 2 નંગ લીલા મરચાં એડ કર્યા જ છે. ટોટલ મેં 4 નંગ લીલા મરચાં એડ કર્યા છે. કટકો આદુનો આ રીતે કટિંગ કરીને એડ કરી દઈશું. અડધો કપ દહીં મેં પહેલાં એડ કર્યું હતું ને અડધો કપ અત્યારે એડ કર્યું છે. ટોટલ 1 કપ દહીં એડ કર્યું છે મેં. થોડુંક પાણી એડ કરી 2 ચમચી જેવું અને ખીરાને આપણે પીસી લઈશું. થોડુંક દરદરું હોય એ રીતનું ખીરું આપણે પીસવાનું છે. વધારે દરદરું નથી રાખવાનું. બધું જ બેટર આપણે નીકાળી લઈશું. એકદમ વધારે દરદરું આપણે નથી રાખવાનું ઢોકળા જેવું. થોડુંક દરદરું હોય એ રીતનું બેટર આપણે પીસવાનું છે, જેનાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બનશે. જો વધારે દરદરું ખીરું રાખીશું તો આપણા ઢોકળા હાર્ડ બની જશે. આ રીતનું આપણું બેટર હોવું જોઈએ.
તો ઢોકળિયાની અંદર મેં પાણી ગરમ થવા ઓલરેડી મૂકી દીધું છે. હવે ઢોકળિયાની પ્લેટ ઉપર આપણે આ રીતે તેલ લગાવી દેવાનું છે. બધે જ ફરતે તેલ લગાવી દઈશું. હવે બેટરની અંદર 1 ચમચી મીઠું એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે હલાવી અને બરોબર મિક્સ કરી દેવાનું છે. 2 ચમચી જેવા લીલા ધાણા એડ કરીશું, જેથી આપણા ઢોકળા દેખાવમાં ખૂબ જ સરસ લાગે. પિંચ હળદર એડ કરી દઈશું. થોડીક હળદર એડ કરી દઈશું. 2 ચમચી જેવું તેલ એડ કરવાનું છે. પોસિબલ હોય તો તમારે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ, જેનાથી આપણા ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બરોબર મિક્સ કરી લઈશું આ રીતે હલાવીને. હવે આ બેટરમાંથી 1 પ્લેટ જેવું બેટર આપણે અલગથી નીકાળી લઈશું. હવે તેની અંદર અડધી ચમચી જેવો આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનો છે. આ રીતનો જે રેગ્યુલર ઈનો આવે છે તે જ મેં લીધો છે. તેમાંથી અડધું પેકેટ મેં એડ કર્યું છે. બરોબર મિક્સ કરી લઈશું આ રીતે હલાવીને. હવે એ બેટરને આપણે પ્લેટની અંદર પાથરી લઈશું. ઉપરથી થોડુંક જીરું એડ કરી દઈશું. થોડાક તલ એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જેથી આપણા ઢોકળા દેખાવમાં ખૂબ જ સરસ લાગે. હવે ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર ઢોકળિયામાં મૂકી દઈશું આપણે પ્લેટને. હવે ઢોકળિયાને ઢાંકી અને 10 મિનિટ માટે થવા દઈશું ઢોકળાને આપણે. આપણા ઢોકળા થાય છે ત્યાં સુધી તેની સાથે ખવાતી લસણની ચટણી બનાવી લઈશું. તો તેની માટે મેં 15 થી 20 કળી લસણ લીધું છે અને તેની સાથે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે 2 થી 3 ચમચી જેવું. થોડુંક જીરું એડ કરી દઈશું. થોડીક હિંગ એડ કરી દઈશું અંદર. મીઠું એડ કરીશું અડધી ચમચી જેવું. 1 લીંબુનો રસ નીચોવી દઈશું. થોડુંક પાણી એડ કરી અને ચટણીને આપણે પીસી લેવાની છે. અત્યારે આપણે થોડુંક જ પાણી એડ કરવાનું છે. હજુ પણ આપણી ચટણી નથી પીસાઈ, તો થોડુંક પાણી આપણે વધારે એડ કરીશું. તેની સાથે આપણે 2 ચમચી જેવું તેલ એડ કરવાનું છે, જેથી આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ આવે. ફરીથી આપણે પીસી લઈશું ચટણીને. આ ચટણી આપણે પતલી જ રાખવાની છે, વધારે થીક નથી રાખવાની. આ રીતની આપણે ચટણી રાખવાની છે. ઢોકળા સાથે ખવાતી ચટણી પતલી હોય છે, માટે આ રીતની ચટણી આપણે રાખવાની છે. હવે આપણે ઢોકળા ખોલી અને ચેક કરી લઈશું. તો આપણા ઢોકળા પણ બનીને રેડી છે. આપણે તેને નીકાળી લઈશું. ઉપરથી આપણે સિંગ તેલ લગાવી દઈશું. આ ઢોકળા સિંગ તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે. તો પોસિબલ હોય તો તમારે સિંગ તેલ જ લગાવવાનું ઉપર. હવે તેની અંદર આપણે કટ લગાવી દઈશું. આ રીતે ઊભા અને આડા કટ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. આ રીતે આપણે ઊભા અને આડા કટ લગાવી દઈશું. તો આપણા ગરમા ગરમ ઢોકળા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો.
તો તમારા ઢોકળા પણ આટલા જ સરસ બનશે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.